દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એસઓજી અને સ્થાનિક પોલીસે નશાના કાળા કારોબાર પર બોલાવ્યો છે સપાટો। આયુર્વેદિક સિરપ, ટેબ્લેટ અને દવાઓની આડમાં નશાના ચાલતા વેપલાનો પર્દાફાશ કર્યો છે। પોલીસે અલગ અલગ સ્થળોએ દરોડા પાડી નશાકારક પદાર્થનું વેચાણ કરતા પેડલરોને ઝડપી પાડ્યા, જેમાં કલ્યાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નશાકારક સિરપની 1608 બોટલ સાથે 2 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા, જ્યારે અન્ય 724.51 ગ્રામની 1200 નંગ નશાકારક કેપ્સ્યુલ સાથે 2 ઇસમોને દબોચી લેવાયા। તો સલાયા વિસ્તારમાંથી સિરપની 14 બોટલ અને 1 લીટર નશાકારક પ્રવાહી સાથે 2 શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા। આ જ રીતે ખંભાળિયા વિસ્તારમાંથી 2 શખ્સો પાસેથી 1000 નશાકારક સિરપ અને સલાયામાંથી 1 આરોપી પાસેથી સિરપની 27 બોટલ ઝડપી પાડવામાં આવી છે। મહત્વનું છે કે પોલીસે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 6 મહિનામાં 9 જેટલા આરોપીઓ સામે નાર્કોટિક્સની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે। એસઓજી તેમજ તમામ પોલીસ સ્ટેશનને વિવિધ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરેનો ઉપયોગ કરી આવા બદીને નાથવા માટે માહિતી મેળવી અને સચોટ કાર્યવાહી કરવા માટે સૂચના થઈ હતી, જેના અનુસંધાને છેલ્લા 6 મહિનાની અંદર એસઓજી દ્વારા તેમજ સ્થાનિક પોલીસ દ્વારા એનડીપીએસ એક્ટ હેઠળ આવતા વિવિધ નશા કરવામાં ઉપયોગ થતા એવા પદાર્થો હેઠળ ગુના નોંધી એના પેડલરોની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે। તો દેવભૂમિ દ્વારકામાં નશાકારક સિરપનો વેપલો છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો હતો। પોલીસ તપાસ કરી રહી હતી અને આખરે હવે નશાકારક સિરપના વેપલા પર પોલીસે તવાઈ બોલાવી દીધી છે। નાર્કોટિક્સની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે।